વિવોએ પોતાના ઘરેલું બજારમાં એક નવા સ્માર્ટફોન Vivo T2x લોન્ચ કરી દીધો છે। આ એક મિડ રેન્જ સ્માર્ટફોન છે જેમાં MediaTek Dimensity 1300 પ્રોસેસર આપવામાં આવ્યું છે। ફોનમાં 144Hz ની ડિસ્પ્લે અને 50 મેગાપિક્સલનો કેમેરો પણ મળે છે। આવો જાણી આ ફોનની કિંમતથી લઈને ફીચર સુધીની જાણકારી। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટેકનોલોજી ચેનલ ટેક 4.8 પર। હું છું તમારી સાથે ચેતન। હું તમારા માટે લાવતો રહું છું ટેકનોલોજી અને મોબાઈલને લગતા નવા વિડીયો। તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જેથી તમને મારા નવા વિડીયોની માહિતી મળતી રહે। Vivo T2x સ્માર્ટફોનમાં 6.58 ઇંચની LCD ડિસ્પ્લે આપવામાં આવી છે જે 144Hz રિફ્રેશ રેટને સપોર્ટ કરે છે। ફ્રન્ટમાં સેલ્ફી કેમેરા માટે વોટર ડ્રોપ નોચ પણ આપવામાં આવી છે। આ ઓક્ટા-કોર MediaTek Dimensity 1300 પ્રોસેસર અને 1 માલી G77 GPUને સપોર્ટ કરે છે। ફોનમાં 8GBની રેમ અને 256GB સુધીની સ્ટોરેજ આપવામાં આવ્યું છે। તેમાં Type-Cનું ચાર્જિંગ સપોર્ટ, સાઉન્ડ માઉન્ટેન, ફિંગરપ્રિન્ટ સ્કેનર અને 3.5mm હેડફોન જેક આપવામાં આવ્યો છે। ફોનમાં ફોટોગ્રાફી માટે ડ્યુઅલ રિયલ કેમેરા સેટઅપ મળે છે। તેમાં 50 મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરા અને 2 મેગાપિક્સલનો માઇક્રો લેન્સ આપવામાં આવ્યો છે। તેમાં 6000 mAhની બેટરી મળે છે જે 44 વોલ્ટના ફાસ્ટ ચાર્જિંગ સપોર્ટ સાથે આવે છે। ફોનમાં 6 વોલ્ટ રિસીવ ચાર્જિંગ પણ સપોર્ટ કરે છે। વિવોએ આ ફોનને હાલ ચીનમાં લોન્ચ કર્યો છે। ફોનમાં 2 વેરિયન્ટ 8GB પ્લસ 128GBની કિંમત 1699 યુઆન એટલે કે આશરે 19700 રૂપિયા અને 8GBની રેમ અને 256GB વેરિયન્ટની કિંમત 1899 યુઆન એટલે કે આશરે 22000 રૂપિયા છે। તે 2 કલર ઓપ્શન મિસ્ટ બ્લુ અને મિરર બ્લેકમાં આવ્યો છે। મિત્રો, આ જાણકારી ગમી હોય તો આ વિડીયો જરૂરથી લાઈક કરી દેજો જેથી અમને નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું રહે। વધુ નવા માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો। જય હિન્દ, વંદે માતરમ।